આપણા ત્યાં એન્ક્રોચમેન્ટ કે બાઉન્ડ્રીઝ કે દબાણ રિલેટેડના જે પણ ઇશ્યુઝ થાય સ્પેશિયલી ઇન લેન્ડ્સ, તો એને રિઝોલ્વ કેવી રીતે કરવાના? પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો એન્ક્રોચમેન્ટ ઓર દબાણના ઇશ્યુઝ હોય, બાઉન્ડ્રીઝના ઇશ્યુઝ હોય તો એ સિવિલ નેચર ઓફ ડિસ્પ્યુટ થઈ જાય. આની અંદર રહેરા કે બીજી કોઈ કોર્ટ કામ નથી આવતી. આમાં ખાલી ને ખાલી તમારે દીવાની કોર્ટ એટલે કે સિવિલ કોર્ટ્સમાં જવું પડે છે. આજે રિયલ એસ્ટેટ લોની સિરીઝનો આ 4th એપિસોડ અને લાસ્ટ એપિસોડ છે. એટલે જો તમારે પ્રીવિયસ એપિસોડ્સ જોવાના બાકી હોય તો ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. એટલે જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. અવનીશભાઈ, ફરીથી ઇન્ફ્રા કોર્નરમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ કલ્પનભાઈ. તો ઇન્ટરવ્યૂ તરફ ક્વિકલી આગળ વધીએ અને મારો આ સિરીઝનો આ છેલ્લા એપિસોડનો પહેલો સવાલ છે કે ગુજરાતની અંદર અત્યાર સુધીમાં રેરામાં કેટલા પ્રોજેક્ટ રજિસ્ટર્ડ થયા છે? કલ્પનભાઈ કહું તો લગભગ આજની તારીખ સુધીમાં આશરે 11,700થી 11,800 પ્રોજેક્ટ અક્રોસ ગુજરાત ઓકે. ટોટલ બધા જ રેરામાં રજિસ્ટર થયા હશે. રેરાની સેન્ટ્રલાઇઝ્ડ ઓફિસ ગાંધીનગર છે, એટલે રેરાના કોઈ પણ પ્રોજેક્ટનું રજિસ્ટ્રેશનથી લઈ એનું કમ્પ્લાયન્સથી લઈ અને કોઈ પણ કેસનું નિરાકરણ સુધીનું બધું જ ગાંધીનગરની ઓફિસથી થાય છે. ઓકે, તો જ્યારે આટલા બધા પ્રોજેક્ટ રજિસ્ટર થયા છે અને પ્રીવિયસ એપિસોડ્સની અંદર આપણે આટલા બધા લોઝ વિશે જે વાતો કરી અને સમજ્યા, તો કેટલા કેસ થયા જ હશે? ઓફકોર્સ થયા જ હશે. તેમાંથી રેરાએ પોઝિટિવલી જોઈએ તો સોલ્વ કેટલા કર્યા છે કેસ? હું માનું છું ત્યાં સુધી લગભગ 4,500થી 4,700 જેટલા કેસનું નિરાકરણ રેરાએ સિંગલ હેન્ડેડલી ફ્રોમ 2017 ઓનવર્ડ્સ ટિલ ડેટ આપેલું હશે. અને એમાં કસ્ટમરની ફેવરમાં પણ ચુકાદાઓ આપ્યા હશે, બિલ્ડરની ફેવરમાં પણ ચુકાદાઓ આપ્યા હશે, અને કોઈ વખત કોઈ રિયલ એસ્ટેટ એજન્ટે પણ કદાચ કેસ દાખલ કર્યો હોય તો એમની ફેવરમાં પણ ચુકાદાઓ આવ્યા હશે. તો તમારો આટલો વર્ષનો જે અનુભવ છે, તો એમાંથી કોઈક એક ઇન્ટરેસ્ટિંગ કેસ કે જે વ્યુઅર્સને સાંભળવાની પણ મજા આવે ને કદાચ સમજવાની પણ મજા આવે? બહુ બધા કેસો થયા છે, બહુ બધા કેસમાં હું પણ ખુદ અપિયર થયો છું, પણ એમાંનો એક કેસ જો આપણે પિક કરીએ તો કસ્ટમરને અમે કઈ રીતે રેરામાં કમ્પ્લેન ફાઇલ કર્યા પછી કસ્ટમરની ફેવરમાં કઈ રીતે ઓર્ડર લાવ્યા એ હું તમને સમજાવીશ, અથવા તો એ કેસની અંદર શું ડિટેલ્સ હતી એ તમને ટૂંકમાં સમજાવું. કસ્ટમરે ડાઉન પેમેન્ટની અંદર કોઈ એક શોરૂમ બુક કરાવેલો એક પ્રોજેક્ટની અંદર, અમદાવાદના પ્રોજેક્ટની વાત છે. એ ડાઉન પેમેન્ટ કર્યા બાદ એમનું કન્સ્ટ્રક્શન જે સ્ટેજમાં ચાલવાનું હતું એ સ્ટેજમાં ચાલતું ગયું. અંતમાં છેલ્લે ફાઇનલ સ્ટેજ ઓફ કન્સ્ટ્રક્શન આવ્યું ત્યારે કોઈ કારણથી પ્રોજેક્ટ છે કમ્પ્લીટ નહોતો થઈ શકતો, અને એવા કારણના કારણે નહોતો થઈ શકતો કે કસ્ટમરને દસ્તાવેજ કરી અને પ્રોપર્ટીનું પોઝેશન મળવામાં ડીલે થઈ રહ્યું હતું. ઓકે. એ બદલ અમે કસ્ટમર વતી જ્યારે પૂરેપૂરું કસ્ટમરે પેમેન્ટ કરી કાઢ્યું હતું, ડાઉન પેમેન્ટમાં લીધું હોય એટલે બટ નેચરલ છે કે બધું જ પેમેન્ટ બહુ જ ટૂંકી મુદતની અંદર, બહુ જ શોર્ટ સ્પેન ટૂંકી મુદતમાં પેમેન્ટ કરી કાઢ્યું હોય, એટલે કસ્ટમર તરફથી કોઈ જ પેમેન્ટ કરવાનું બાકી નહોતું રહેતું. પણ બિલ્ડરને કોઈ ટેકનિકલ કારણસર બીયુ પરમિશન નહોતી મળી શકતી, અને બીયુ પરમિશન નહોતી મળતી એના કારણે થઈને એ દસ્તાવેજ નહોતો કરી આપતો. જ્યારે દસ્તાવેજ નથી થઈ શકતો ત્યારે બિલ્ડર તમને પોઝેશન પણ હેન્ડઓવર નથી કરતા. હવે બીયુ પરમિશન ના મળવા પાછળનું ટેકનિકલ રીઝન એવું હતું કે બિલ્ડરે જ્યારે પ્લાન પાસિંગ એએમસીની અંદર કરાવેલા હતા ને ત્યારે બેઝમેન્ટની અંદર એમણે મિકેનિકલ પાર્કિંગનું પ્રોવિઝન કરેલું હતું, એટલે કે પેલું લિફ્ટવાળું જે પાર્કિંગ કહીએ, એક ગાડી નીચે ને એક ગાડી ઉપર, એવી રીતનું પાર્કિંગનું પ્રોવિઝન કરેલું હતું. ફોર સમ રીઝન બીયુ પરમિશન માટે એપ્લિકેશન કરીને બીયુ માટે એએમસીમાંથી ઓફિશિયલ્સ જ્યારે પ્રોજેક્ટનું સ્થળ તપાસ કરવા માટે આવ્યા ત્યારે એમને ખ્યાલ આવ્યો કે આમાં મિકેનિકલ પાર્કિંગ પ્લાનમાં બતાવ્યું છે પણ સ્થળ ઉપર નથી મૂકેલું, અને એના કારણે થઈને એમની બીયુ પરમિશનની એપ્લિકેશન હતી એ રિજેક્ટ થઈ. આ બીયુ પરમિશનની જ્યારે એપ્લિકેશન રિજેક્ટ થઈ એના કારણે એમનું રેરાનું રજિસ્ટ્રેશન જે થયું હતું, જે 36 માસમાં પ્રોજેક્ટ પૂરો કરવાનો હતો, એ પણ એક્સપાયર થવાની એકદમ ડેડલાઇન નજીક હતી. બીયુ રિજેક્ટ થવાના કારણે પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવાનું સ્ટેજ હતું એ ના પહોંચી શક્યા. એ જ સમયાંતરની અંદર રેરાનું રજિસ્ટ્રેશન પણ એક્સપાયર થઈ ગયું.
એટલે કસ્ટમરો, મારા ક્લાયન્ટ નહીં પણ મારા ક્લાયન્ટ જેવા બીજા ઘણા બધા કસ્ટમરો જેમણે એ પ્રોજેક્ટમાં બુકિંગ કરાવેલું હતું, એ લોકો બધા વચ્ચે એકદમ ગભરાટનો માહોલ થઈ ગયો હતો કે પ્રોજેક્ટ પૂરો થશે કે કેમ, અને થશે તો અમને અમારું પોઝેશન ક્યારે મળશે. પણ ઇવેન્ચ્યુઅલી એવું થયું કે રેરા રજિસ્ટ્રેશન પણ એક્સટેન્ડ કરાવડાવવું પડ્યું બાય મેકિંગ અ સેપરેટ એપ્લિકેશન વિથ ધી રેરા ઓથોરિટી ઇન ગાંધીનગર. એ એક્સટેન્શન થયા પછી બીયુ પરમિશન પણ મેળવવી પડી. બીયુ પરમિશન મળ્યા પછી બધા જ કસ્ટમરોને બિલ્ડરે દસ્તાવેજ બી કરી આપવા પડ્યા. તો આનો કેસ થયો હતો, અને આના માટે થઈને રેરામાં કેસ કર્યો હતો. રેરાના કેસની અંદર એક વસ્તુ વચ્ચે મારે ફેક્ટ તમને કહેવાની પણ રહી ગઈ કે આ બિલ્ડરે જે તે સમયે રેરાનો રજિસ્ટ્રેશન કરાયા પછી પ્રોજેક્ટ ઉપર કોઈ પણ નાણાકીય સંસ્થામાંથી પ્રોજેક્ટ ફાઇનાન્સ મેળવેલું હતું. જે ટેકનિકલ કારણસર એમને બીયુ નહોતું મળતું ને મિકેનિકલ પાર્કિંગવાળો જે આખો ઇસ્યુ હતો એ એટલા માટેનો હતો. પ્રોજેક્ટ લોન જે એમણે લીધેલી હતી આ આખી જમીન અને બાંધકામ ઉપરની બિલ્ડરે, એ પ્રોજેક્ટ લોનમાં એમણે ડિફોલ્ટ કર્યું હતું. અને એ ડિફોલ્ટ કર્યું હતું એની મારા ક્લાયન્ટ અથવા તો બીજા કોઈ કસ્ટમરોને જાણ નહોતી, જેના કારણે થઈને બેન્કર્સ છે એ આ મિલકતનો કબજો લેવા માટે એક સમય પર બી પહોંચી ગયા હતા. સિમ્બોલિક પોઝેશન જે કહીએ, નોટ ફિઝિકલ પોઝેશન, પણ બેંકની નોટિસના અથવા તો બેન્કિંગ નોર્મ્સના પ્રમાણે સિમ્બોલિક પોઝેશન કહીએ, એ બેંકે આખા પ્રોજેક્ટ ઉપર નોટિસ ચોંટાડી અને પોઝેશન લઈ લીધેલું હતું. એટલે આ બધી જ ઇન્ટરનલી કનેક્ટેડ મેટર્સ એવી હતી કે જેના કારણે થઈને એન્ડ યુઝર તરીકે કસ્ટમર અને ક્લાયન્ટ્સ છે એ લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી, હેરાન બહુ થયા છે. અને એન્ડ રિઝલ્ટ, એન્ડ આઉટકમ શું આવ્યું? એન્ડ રિઝલ્ટ એવું થયું કે બેંકની લોન ક્લિયર કરી બિલ્ડરે, એના પછી બીયુ પરમિશન મળ્યું. રેરા રજિસ્ટ્રેશન એક્સટેન્ડ તો થઈ જ ગયું હતું. બીયુ પરમિશન મળ્યા પછી અમારો જે કેસ હતો એના આધારે રેરાએ અમને ઓર્ડર બી એવો કરી આપ્યો કે તમારે બીયુ પરમિશન આવ્યાના 30 દિવસની અંદર બિલ્ડરે તમને દસ્તાવેજ કરી આપવાનો, અને એ દસ્તાવેજનો ખર્ચ છે એ બાય ડિફોલ્ટ કસ્ટમરે ભોગવવો પડે. સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટ્રેશન ફી જે હતું એ પેમેન્ટ તમારે સમયસર કરી કાઢવાનું અને એના પછી દસ્તાવેજ કરાવડાવી દેવાનો. અને આજની તારીખે કસ્ટમરનો દસ્તાવેજ થઈ ગયો છે. ગ્રેટ. એ કારણથી કસ્ટમરને રેરા થ્રુ ઘણો બધો ફાયદો થાય છે. રિયલ એસ્ટેટની અંદર પ્રોપર્ટી પરચેસ કરે બાયર જ્યારે પણ, અને એના રિલેટેડ કોઈ પણ ડિસ્પ્યુટ હોઈ શકે છે, તો એને રિઝોલ્વ કઈ રીતે કરવા જોઈએ? બહુ જ છે ને વેલિડ ક્વેશ્ચન છે ફ્રોમ ધી કસ્ટમર્સ પોઈન્ટ ઓફ વ્યૂ. એક તો કે તમારે શું ડિસ્પ્યુટ છે પહેલાં એ આઈડેન્ટિફાઈ કરો, કે શું તમારે તકલીફ છે એ આઈડેન્ટિફાઈ કરો. એ આઈડેન્ટિફાઈ કર્યા પછી જે વેચનાર પાર્ટી છે અથવા તો જે તમને માલ વેચી રહ્યો છે એમની સાથે સમજાવટથી ઇશ્યુઝ એમને ત્યાં ડિસ્કસ કર્યા, વાતોચીતો કરવાથી, ઇશ્યુઝ ડિસ્કસ કરવાથી તમારે જો એનું રિઝોલ્યુશન નીકળી શકતું હોય તો ત્યાં એ વસ્તુ કરી અને આગળ વધો, જેથી કરીને આ વસ્તુ જે નાની વસ્તુ છે એને મોટું સ્વરૂપ ના મળે. અગર એ વસ્તુ કરવાથી નથી થતું તો કોઈ મધ્યસ્થીને તમે ઇન્વોલ્વ કરો આની અંદર, કે જે તમારા અને વેચનાર પાર્ટીના વચ્ચેનો કોઈ કોમન ઓળખીતો માણસ હોય, એમને ઇન્વોલ્વ કર્યા બાદ તમે એમને સોલ્વ કરવાની કોશિશ કરો. અને એ પણ નથી થતું તો પછી વકીલ મારફત એક લીગલ નોટિસ આપવી જોઈએ. અને જે કોઈ પણ ડિસ્પ્યુટિંગ અથવા તો ડિફોલ્ટિંગ પાર્ટી છે, નોન ડિસ્પ્યુટિંગ એન્ડ ડિફોલ્ટિંગ પાર્ટી, એને તમારે લીગલ નોટિસ આપ્યા પછી જો એનું નિરાકરણ નથી આવતું તો પછી છેલ્લે કોર્ટનો આશરો લેવો જોઈએ. બાકી મારા હિસાબે, ઇન માય પર્સનલ ઓપિનિયન, જો સમજાવટથી પતતું હોય, વાતચીત કરવાથી પતતું હોય, સો દેટ્સ આઈડિયલ વે. તો દેટ ઇઝ એન આઈડિયલ વે કે બધાનું શાંતિથી બધું પતી જાય. આ ફિલ્ડની અંદર, એટલે કે રિયલ એસ્ટેટ ફિલ્ડની અંદર કોમન લીગલ ઇશ્યુઝ કયા હોય છે? ઘણા બધા હોય છે. એમાં કોઈ કસ્ટમરે પેમેન્ટ કર્યું હોય એ એઝ પર બિલ્ડર્સ પોલિસી કદાચ ના એમને મળ્યું હોય, અથવા તો પેમેન્ટ કરવામાં ડિલે થયું હોય, તો પેમેન્ટના રિલેટેડ ઇશ્યુઝ હોય છે વાઇલ બાઇંગ અ પ્રોપર્ટી. પ્રોપર્ટી પરચેઝના અથવા તો પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શનલ ફેઝ જે કહીએ, કે બાંધકામ થાય અને બાંધકામ પૂરું થયા અને દસ્તાવેજ થાય ત્યાં સુધી, બુકિંગ કર્યાથી દસ્તાવેજ થાય ત્યાં સુધી જનરલી પેમેન્ટના ઇશ્યુઝ વધારે થતા હોય છે. પેમેન્ટ સિવાય બાંધકામ થઈ ગયા પછી કન્સ્ટ્રક્શનની ક્વોલિટીના ઇશ્યુઝ ઘણી વખત થતા હોય છે. કન્સ્ટ્રક્શનની ક્વોલિટી સિવાય બીજા કોઈ ઇશ્યુઝની વાત કરીએ તો બિલ્ડરે જે કમિટમેન્ટ આપ્યું હોય એ ટાઈમલી ફૂલફિલમેન્ટ થાય છે, નથી થતા, એના ઇશ્યુઝ થતા હોય છે. અને એ સિવાય પછી બિલ્ડરે જે કમિટમેન્ટ આપ્યું હોય ઇન ટર્મ્સ ઓફ કોમન એરિયા એમ્યુનિટીઝ, એમાં કોઈ વસ્તુઓમાં પ્લસ માઇનસ થતું હોય તો એવા ઇશ્યુઝ થતા હોય છે. તો મલ્ટિપલ ઇશ્યુઝ હોઈ શકે છે આવા? મલ્ટિપલ ઇશ્યુઝ હોઈ શકે છે. ડિસ્પ્યુટ રિઝોલ્યુશનના જે પણ ક્લોઝિસ છે એ આ ફિલ્ડની અંદર કયા
લીગલ ડોક્યુમેન્ટની અંદર પ્રોપરલી મેન્શન હોવા જોઈએ? તમે જ્યારે આ પ્રશ્ન પૂછો છો ત્યારે હું સમજુ છું લેનાર વેચનાર વચ્ચેના ડિસ્પ્યુટની વાત આપણે કરી રહ્યા છીએ. બાયર એન્ડ સેલર. હા, એટલે બાનાખત અને દસ્તાવેજ આ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ ઓફ અ પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શન છે. એટલે ખાસ કરીને જ્યારે ડિસ્પ્યુટ થવાના ચાન્સીસ હોય તો એ ઓલવેઝ દસ્તાવેજ થતાં પહેલાં જ હોવાના છે. અને દસ્તાવેજ પહેલાંનો કયો ડોક્યુમેન્ટ તો એ બાનાખત આપણે ગણીએ છીએ. બાનાખતનું ડ્રાફ્ટિંગ અગર બહુ જ પ્રોપર મેનરમાં થયેલું હોય તો એની અંદર ડિસ્પ્યુટ રેઝોલ્યુશન મિકેનિઝમ કઈ અપનાવવામાં આવેલી છે એ બહુ જ ક્લિયરલી લખાતું હોય છે જનરલ કેસ સિનારીઓની અંદર. ઘણી વખત કોઈ કારણસર એ ક્લોઝ લખવાનો રહી જતો હોય છે ડ્રાફ્ટિંગ દરમિયાન, તો પણ કોઈ ઇશ્યુ નથી, કારણ કે કદાચ જો રિયલ એસ્ટેટનો પ્રોજેક્ટ રજિસ્ટર્ડ પ્રોજેક્ટ હોય, રેરા રજિસ્ટર્ડ પ્રોજેક્ટ હોય, તો બાય ડિફોલ્ટ જો ક્લોઝ નથી લખ્યો તો એ સ્ટ્રેટ અવે રેરાને જ રિફર થવાના છે આવા ડિસ્પ્યુટ્સ. કદાચ એની અંદર ક્લોઝ લખ્યો છે તો એક રેરાને તમારે આવા ડિસ્પ્યુટ્સ રિફર કરવાના ફોર રિઝોલ્યુશન એવું હોઈ શકે, અથવા તમે સિવિલ કોર્ટમાં જઈ શકો એવું હોઈ શકે, એટલે કે દીવાની કોર્ટમાં, ઓર એલ્સ તમે આર્બિટ્રેશન એટલે કે લવાદની નિમણૂક કરી અને આવા ડિસ્પ્યુટ્સનું રિઝોલ્યુશન લાવી શકતા હો છો. કોઈ પણ પ્રોપર્ટી ટ્રાન્સફર કેવી રીતે કરવી જોઈએ જેનાથી ભવિષ્યમાં જ્યારે પ્રોપર્ટી વેચાય છે તો બાયર કે સેલર વચ્ચે કોઈ ડિસ્પ્યુટ ના થાય અને પ્રોપર્ટી જે વેચનાર છે એના ફેમિલીમાં પણ કોઈ ડિસ્પ્યુટ ના થાય, એવું કયો સ્માર્ટ વે છે કે જેનાથી એવું કંઈ ભવિષ્યની અંદર કોઈ પણ ડિસ્પ્યુટ અરાઇઝ ના થાય? એટલે આની અંદર કેવું છે કે તમારી પ્રોપર્ટી તમારા નામ પર કઈ રીતે આવી છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ટુ આઈડેન્ટિફાય. જો તમારી વારસાગત મિલકત હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ છે, ફાધરના બ્રધર સિસ્ટર્સ છે એટલે કાકા બાપા છે, એ લોકો બધાના એની અંદર હિસ્સાઓ લાગતા હોય છે. અગર તમે સેલ્ફ એક્વાયર્ડ પ્રોપર્ટીની વાત કરી રહ્યા છો તો સેલ્ફ એક્વાયર્ડ પ્રોપર્ટી એટલે તમે ખુદ તમારા કમાયેલા નાણાંમાંથી ખરીદ કરેલ પ્રોપર્ટી થઈ. તો એવી પ્રોપર્ટીની અંદર તમારે કોઈ બીજી એઝ સચ ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવાનું નથી હોતું, અનલેસ એન્ડ અન્ટિલ જે માણસના નામથી પ્રોપર્ટી લીધી છે એ માણસ ગુજરી જાય છે તો એમના ફેમિલીમાં એમના તમામ વારસદારોની કબૂલાત લેવી બહુ જ જરૂરી હોય છે. એન્સેસ્ટ્રલ પ્રોપર્ટી એટલે કે વારસાગત મળેલી મિલકત હોય એ તમે વહેંચતા હો તો એની અંદર તમારા બાપ દાદા કાકા ભાઈઓ બહેનો બધાની કબૂલાતો લઈ અને આગળ તમે પ્રોપર્ટી વહેંચો તો ભવિષ્યમાં તમારા ફેમિલીની અંદર કદાચ ડિસ્પ્યુટ થયો હોય પ્રોપર્ટી વહેંચી કાઢ્યા પછી પણ, તો એ ડિસ્પ્યુટ છે એ લેનાર પાર્ટી જે હોય છે, પરચેઝર પાર્ટી હોય છે, એમને કોઈ દિવસ એ ડિસ્પ્યુટ છે એ અસર નહીં કરે. અને આ બાબતે હું તમને કદાચ એક ઇન્ટરેસ્ટિંગ કિસ્સો સંભળાવું. તો એક અમદાવાદમાં એક પ્રોજેક્ટ હતો જે પ્રોજેક્ટની જમીન હતી એ ઓરિજિનલી ખેતીની જમીન હતી અને ખેતીની જમીનમાં બી બાપ દાદાને પૂર્વજોની જમીનો હતી. એ જમીન વારસાઈ થતાં અમુક એક્સ નંબર ઓફ ખેડૂતના નામે આજની તારીખે આવી. એ લોકોએ બિનખેતી કરાવીને એ લોકોએ બધાની કબૂલાતો લીધા બાદ જેટલા લોકોનો એની અંદર હક લાગતો હતો, કુટુંબીજનો હતા, વારસો હતા, ટુ ધી એક્સટેન્ટ કે માઇનોર ચાઇલ્ડ હતા એ લોકોના પણ એ લોકોએ રિપ્રેઝેન્ટેડ થ્રુ ધેર ગાર્ડિયન્સ એવી રીતના કબૂલાતો લીધેલી હતી. અને એ કર્યા પછી એ લોકોએ દસ્તાવેજ કરીને અમદાવાદના એક બિલ્ડરને જમીન વહેંચી. અમદાવાદના બિલ્ડરે જમીનના ટાઇટલો બધા જ વેરીફાઈ કરાવડાયા. એ વેરીફાઈ કર્યા બાદ એમણે એના ઉપર પ્રોજેક્ટ મૂક્યા બાદ એમને કોમર્શિયલ પ્રોજેક્ટ મૂક્યો એટલે શોરૂમ અને ઓફિસીસ. એ ઓફિસો બધો જ એમનો ટોટલ જેટલો બી માલ એમણે બનાવ્યો હતો બધો જ વહેંચાઈ ગયો. વહેંચાઈ ગયા પછી રીસેલની અંદર એક કે બે ઓફિસના ટ્રાન્ઝેક્શન થયા. એની અંદર કોઈ કસ્ટમર છે એ બેંકમાંથી લોન લેવા ગયો અને એમણે 30 વર્ષની સર્ચ કરાવડાવી. 30 વર્ષની સર્ચ કરાવી ત્યારે ખબર પડી કે આની ઉપર જૂના જમીન માલિકો જે ખેડૂતો હતા એ લોકોના ફેમિલી મેમ્બર્સનો ઇન્ટરનલ ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. એ ઇન્ટરનલ ડિસ્પ્યુટના કેસના કારણે થઈ અને એ લોકોએ કોર્ટમાં દાવો કર્યો છે. એ દાવાની અંદર એમણે બિલ્ડરને પાર્ટી તરીકે નહોતા જોડ્યા કારણ કે એ દાવામાં બિલ્ડરની સાથે કોઈ જ લેવા દેવા નહોતા. ઇન્ટરનલ ડિસ્પ્યુટ હતો. પણ એ ડિસ્પ્યુટ શેનો હતો તો બિલ્ડરે જ્યારે દસ્તાવેજ કર્યો ત્યારે જે અવેજ ચૂકવવામાં આવેલી હતી એ અવેજ બધાના હિસ્સા જે પ્રમાણે 7/12ના ઉતારામાં નામ બોલતા હતા અથવા તો પ્રોપર્ટી કાર્ડમાં નામ બોલતા હતા એ પ્રમાણે એમણે અવેજ ચૂકવેલી. પણ એ લોકો ખેડૂતોના ફેમિલીની મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ડિસ્પ્યુટના કારણે થઈ અને એ લોકોએ કોર્ટમાં કેસ ફાઇલ કર્યો. તો એ એમને પ્રોપરલી જેમનો જેટલો હિસ્સો કે ટકાવારી થતી હોય એ પ્રમાણે અવેજ ચૂકવવામાં નહોતો આવ્યો એ પ્રમાણેનો એમણે કેસ કર્યો.
ઓકે, સો એ 100% ઇન્ટરનલ ફેમિલી મેટર હતું. એક્ઝેક્ટલી. પણ આ વસ્તુની અસર એટલા માટે એન્ડ યુઝર પર પડે કે જ્યારે તમે રિસેલમાં કોઈ આવી પ્રોપર્ટી લેવા જાઓ છો, કન્સ્ટ્રક્ટેડ પ્રોપર્ટી, અને એની બેંક લોન અપ્લાય કરો છો અથવા તો ટાઇટલ વેરીફાઈ કરાવડાવો છો, તો એની અંદર આવા કેસ જો આવતા હોય તો ત્યારે વેધર ધી ટ્રાન્ઝેક્શન હેઝ હેપન્ડ ઇન ધી ટોટલ રાઇટ સેન્સ ઓર નોટ, અથવા તો જેને જે હવે ચૂકવવો જોઈએ એ મળવો જોઈએ કે નહીં. અને ઇવેન્ચ્યુઅલી પછી એવું થયું કે જેટલા બી રિસેલના ટ્રાન્ઝેક્શન થતા હતા એ પ્રોજેક્ટ ઉપર, એમાં બિલ્ડરો એ કોઈ પણ ડાઉટવાળા કસ્ટમર આવે તો એમને મારી ઓફિસે મોકલ્યા અને મારે એમને સમજાવવાનું હતું કે આના ટાઇટલની અંદર કોઈ ઇસ્યુ નથી. જે ઇસ્યુ છે એ જૂની જે કોઈ પણ ખેડૂતોની જમીનો હતી એ રાઇટફુલ મેનરમાં ટ્રાન્સફર નહોતી કરવામાં આવેલી અથવા તો પ્રોપર હિસ્સામાં ટ્રાન્સફર નહોતી કરવામાં આવેલી, એટલે એ લોકોના પેમેન્ટના ઇસ્યુઝ થયા હતા, જેના કારણે થઈને પ્રોજેક્ટ ઉપર આજની તારીખ સુધી કોઈ સ્ટે નથી, જેના કારણે રેરાની અંદર કોઈ નેગેટિવ ઓર્ડર નથી થયો, ઓર જેના કારણે થઈને બિલ્ડરને પોતે બનાવેલા યુનિટ્સ વહેંચવામાં આજ દિન સુધી કોઈ તકલીફ નથી પડી. સો પ્રોપર્ટી ટ્રાન્સફર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. 100% ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ખાસ કરીને એન્સેસ્ટ્રલ પ્રોપર્ટી ઓર ઇનહેરિટેડ પ્રોપર્ટી ઓર વારસાગત મિલકત હોય ત્યારે જેનો જે હિસ્સો થતો હોય એમને એ હિસ્સો પોષાતો હિસ્સો મળવો બહુ જ જરૂરી છે. આપણા ત્યાં એન્ક્રોચમેન્ટ કે બાઉન્ડ્રીઝ કે દબાણ રિલેટેડના જે પણ ઇશ્યુઝ થાય, સ્પેશિયલી ઇન લેન્ડ્સ, તો એને રિઝોલ્વ કેવી રીતે કરવાના? પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો એન્ક્રોચમેન્ટ ઓર દબાણના ઇશ્યુઝ હોય, બાઉન્ડ્રીઝના ઇશ્યુઝ હોય તો એ સિવિલ નેચર ઓફ ડિસ્પ્યુટ થઈ જાય. આની અંદર રહેરા કે બીજી કોઈ કોર્ટ કામ નથી આવતી. આમાં ખાલી ને ખાલી તમારે દીવાની કોર્ટ એટલે કે સિવિલ કોર્ટ્સમાં જવું પડે છે. અને બાઉન્ડ્રીઝની અંદર અથવા તો તમારા પ્લોટની સાઇઝમાં એન્ક્રોચમેન્ટ છે કે નહીં એ આઈડેન્ટિફાઈ કરવા માટે તમારે ગવર્મેન્ટમાંથી ઘણા બધા ડોક્યુમેન્ટ્સ જેમાં તમારી પ્રોપર પ્લોટની બાઉન્ડ્રીઝ અથવા તો જમીનની બાઉન્ડ્રીઝ રિફ્લેક્ટ થતી હોય એ કઢાવડાવી અને તપાસ કરવી જોઈએ. ફિઝિકલ મેઝરમેન્ટ્સ કરાવડાવવા જોઈએ થ્રુ ગવર્મેન્ટ એજન્સીઝ જેમ કે DILR, ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ઓફ લેન્ડ રેકોર્ડ્સ કરીને દરેક જિલ્લામાં આ ગવર્મેન્ટની એક ઓફિસ છે, જિલ્લા મોજણી ભવન જેને કહેવાય. ઓકે. એની અંદર તમારે કાયદેસરની એક અરજી કરવી જોઈએ. એ ગવર્મેન્ટ ઓફિસર જ આવીને તમારા પ્લોટની માપણી કરી જાય. પ્લોટની માપણી કર્યા પછી ગવર્મેન્ટના નકશામાં જે તમારું પ્લોટિંગ થયું છે એ અથવા તો તમારા જમીનના સર્વે નંબરના ખૂંટ 4નું વર્ણન છે એ બધું મેચ થાય છે કે નહીં ગવર્મેન્ટ રેકોર્ડ્સ પ્રમાણે એ ટેલી કરે અને એના પછી એ લોકો એનો સર્વેયરનો રિપોર્ટ આપે. એ જ વસ્તુને તમે પ્રાઇવેટ સર્વે પણ કરાવી શકો છો. ગવર્મેન્ટ અપ્રુવડ સર્વેયર પાસે તમારી બાઉન્ડ્રીઝ મેઝર કરાવી, તમારા પ્લોટની સાઇઝ મેઝર કરાવી અને ગવર્મેન્ટ રેકોર્ડ સાથે એને ટેલી કરો તો તમને કદાચ ખ્યાલ આવી જાય કે એકચ્યુઅલમાં તમારે જમીનમાં બાઉન્ડ્રીના ડિસ્પ્યુટ્સ છે કે નથી, અથવા તો બાઉન્ડ્રી તમારી ગવર્મેન્ટ રેકોર્ડ સાથે મિસમેચ થાય છે કે નથી થતી. રહી વાત આ બાઉન્ડ્રીઝની. હવે રહી વાત આપણે એન્ક્રોચમેન્ટની વાત કરીએ તો એન્ક્રોચમેન્ટ એક એવી વસ્તુ છે કે એમાં બહુ જ લીગલી ટેકલ કરવું પડતું હોય છે અને ટેક્ટફુલી ટેકલ કરવું પડતું હોય છે. ઓકે. કે જે માણસે દબાણ કર્યું છે એ કાયદેસર દબાણ છે, ગેરકાયદેસર દબાણ છે, તમારી બાઉન્ડ્રીઝ ગવર્મેન્ટના રેકોર્ડ ઉપર અલગ હોય અને સ્થળ ઉપર અલગ હોય તો એ એન્ક્રોચમેન્ટ જે માણસે કર્યું છે એ જેન્યુઇન રીતે એને એન્ક્રોચમેન્ટ કહી શકાય કે નહીં. પણ આ બધા મુદ્દાઓ છે બહુ ડિટેલમાં ચર્ચા કરીએ તો એનું વધારે સારી રીતે હું તમને એક્સપ્લેનેશન આપી શકીશ. પણ બ્રીફમાં કહું તો આ રીતે ગવર્મેન્ટ થ્રુ એની માપણી કરાવો તો તમને ટોટલી બધું જ ખ્યાલ આવી જાય. આપણે ત્યાં જે લેન્ડ ગ્રેબિંગ એક્ટ બન્યો એનાથી કોઈ ફરક પડ્યો છે? લેન્ડ ગ્રેબિંગ એક્ટથી ચોક્કસ ફરક પડ્યો છે. અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હજી બહુ જ કહું તો રો સ્ટેજ ઉપર છે. એની અંદર ઘણા બધા મોડિફિકેશન્સ મારા હિસાબે થવા જોઈએ કે જેના કારણે થઈને લેન્ડ ગ્રેબિંગ એક્ટની અંદર તમે કોઈ કદાચ ફરિયાદ કરો છો દબાણ કરનાર ઉપર અથવા તો એન્ક્રોચમેન્ટ કરનાર ઉપર, તો એના સામે કઈ રીતના અને કયા પગલાં લેવા જોઈએ અને એ પગલાં લેવા માટે શું પ્રોસિજર ફોલો થવી જોઈએ એ થોડું હજી વધારે ડિટેલ મેનરમાં ગવર્મેન્ટ થોડું પ્રિસાઇઝ મેનરમાં લે ડાઉન કરે તો આઈ થિંક બહુ જ વધારે ઇફેક્ટિવ કાયદો બનશે આ ભવિષ્યમાં. તો આ હતી રિયલ એસ્ટેટના લીગલ ફ્રેમવર્ક વિશેની થોડીક વાતો. જો તમને આ ટૉપિક વિશે કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો ચાલો હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.